நமோ நோய் சௌ ஹரியந்தானம் நமோ நோய் சௌ சிதானம் நமோ நோய் சௌ ஆயிரியானம் நமோ நோய் சௌ ஜாயானம் நமோ நோய் சௌ திரிகாலவர்த்தி சாவனம் ஓம்காரம் என்றும் சயோக்தம் நித்யம் ஜாயந்தி யோகினம் காமதம் ஓஷதம் செய்யும் காராய நமோ நம மங்கனம் பகவான் மங்களம் குண்கொண்டாரி உஜேந்திர மோசு மங்களம் நமா சுமதி சாராய் சுவானுபூத்தியாசாஸ்தி சுவாய் பவாய சர்வாயுதா ஆயத் இஷ்டோபதேஷ் ஸ்ரீ புஜ்பால் சுவாமி ஏனா உபஸ்திதா ஆசாதர் பண்டிதே கை புஜ்பால் சுவாமி குண்குண்டாச்சார் மகாராஷ்டியா பசி சமத்பதிராச்சாரியா திகம்பர் மணி ஏனா பச்சியா புஜ்பால் சுவாமி கியா பௌத் பிரசித்தி சாந்தரா போனா போலி கேசமா எம்மா எதுக்கும் விதி கமன் நம்ம ஆவசனாச்சன் அந்த விதி ஜின தர்சனம் புத்துதாத்திரம் ஆட்சிலோக்கிலாலே ஜன தசமி பூஜ்பா சுவாமி ஜன குண்குண்டாச்சார மகாராஜ் மாவிதி கஷேத்திரமே கயா தா இது பிரசித் செய்வாத்தோ ஆட் தி ரயா தான சாஸ்திர பனாயா சமய காரா ஆன சிலாலேக்கனா லேக்ஷே ஜீவ சிரவண பேல்கோன் லேக்ஷே ஸ்ரீ புஜ்பாத் மணி அப்பிரத்திம் ஔஷதி ஆர்தி யாதி விதேஜன் தர்சனம் புத் காத்திரம் ஜனு சரீர் பவித்திர செய்யும் சார் ஆத்ம சரீர் விதே பகவான் பரமாத்மா விராஜே தியான ஏ புஜ்பாத் சுவாமி தர்சன் கரவா கயா தா புதுசுக்கு ஆத்மா ரெண்டு மாதிரி இ பகவான் குண்குண்ட ஆச்சார பச்சி சமத்பதிரா ஆச்சார தியான பச்சி புஷ்பா சுவாமி தியா ஜேனே சர்வா சித்தினி டீகா கழி ஆஜம் ஆஜம் சுர்தேவி சர்வா சித்தினி டீகா உமா சுவாமினா தத்வார் சூத்திரினி பௌ சமர்த்த ஆச்சார பண்டித் பால பிரம்மச்சாரி ரதா அந்த மகா சமர்த்த ஆத்ம ஜான் தியானமா திகம்பர் முனி திகம்பர் முனியோ தோ சந்த் மகா தரம் துரந்தரோ தியா மகாயக் புஜ்பா சுவாமி ஏமனு பனாவினா கனா கிரந்தோ சே சமாதி சதக் சே ஆ இஷ்ட உபதேஷ் சே பீஜா பண் சே ஆ இஷ்ட உபதேஷானு நாம் சே ஆத்மானே ஹீத்காரி உபதேஷ் ஈஷ்டனாம் பிரியகாரி உபதேஷ் மோக்ஷனு ஜேன ஹீத் சேனே ஆத்மானு மோக்ஷ கேம் தா ஏனோ அம்மா ஈஷ்ட உபதேஷ் சே ஓம் நமோ சித்தேபியோ ஸ்ரீமத் புஜ்பாத் சுவாமி வீர்த்தி ஈஷ்ட உபதேஷ் பண்டித ஆஷாதர் சேஸ்கிருத்திகா பாஷாதுசை டீகாக்கார கா மங்களாச்சரம் டீகாக்கார ஆஷாதர்ம மங்களாச்சரம் சே பரமாத்மனம் நானஜ்ய முக்ஷு ஸ்வாத்மம் சம்விதே ஈஷுபதேசம் ஆச்சி ஸ்வசத்யாஷாதர் சுதம் கேசே ஜீ ஜீ குணனா சாவா வாழ ஹோய் கீர்த்தி குண சம்பன் புருஷனே விசேஷனே நமஸ்கார கிரியா கர்த்தா ஜே ஜீவனே ஜீ குண ஜோயே છે ஈ குண சம்பன் புருஷனே நமஸ்கார கரே ஓ சாமான் சித்தாந்த நியம் சே பராபர் சே ஜேனே ஜீ குண ஜோயே ஈ குண ஜேனாமா பிரகட தயார் சே એને જ નમસ્કાર કરે કારણ કે એ ગુણની પ્રાપ્તિ પોતાને જોવે છે એવો સમાન સિદ્ધાંત એટલે નિયમ છે દરેકમાં નિયમ છે ને લક્ષ્મી વાળો જો લક્ષ્મીજીની પાસે હોય એને બહુ આદર આપે છે કે નહીં શેર સાંજે સમજવા જેવા હોય બધા શેર સાંજથી પણ એને પૈસા નો અર્થ હોય જેવા જોઈએ તો મમતા વાળા કે સમયસારમાં લક્ષ્મી નો અર્થ જે છે એ રાજાની સેવા કરે એમ આત્માર્થી છે એ આત્માની સેવા અથવા સત્સમાદમ જ્ઞાનીની સેવા કરે
હું અમજાણું કાંઈ એ સમય ઘરમાં આવ્યું છું શોધ પરિસ્થિતિમાં. પોતે જે જ્ઞાની છે એની સેવા અનંત કાળમાં કોઈ કરી નથી, એટલે સેવા એટલે જે કહે છે એ વાત સમજો નથી, એટલે એની વાસ્તવિક સેવા જ કરી નથી. એટલે અહીંયા કહે છે જી ગુણને ચાહે છે, ચાહને વાલા હુઆ કરતા હૈ, હિન્દી હે ને, ઉસ ગુણ સંપન્ન તી ગુણથી સહિત પુરુષ, પુરુષ વિશેષ એમ ગુણ વાળો જે પુરુષ છે એને નમસ્કાર ક્યા કરતા હૈ, એને નમસ્કાર કરે. યો એક સામાન્ય નિયમ થયો, પરમાત્મા કે ગુણો કો ચાહને વાલે. પૂજપાદ સ્વામી મહાદિગંબર સંત હતા, ભાવલિંગી, છઠ્ઠે સાતમે ગુણસ્થાને જોડને વાલા, છઠ્ઠે સાતમે ગુણસ્થાનમાં રહેને વાળા છે. એ પરમાત્માના ગુણને ચાહવા વાળા ગ્રંથકાર પૂજપાદ સ્વામી મંગળાચરણમાં પ્રથમ મંગળિકમાં પરમાત્માને નમસ્કાર કરે. જાણું ગાય પરમાત્માને યાદ કરે તો મને મારી શાંતિ ને પૂર્ણ આનંદ જોઈએ છે. પૂર્ણ આનંદ ને શાંતિ પ્રાપ્ત એવા પરમાત્માને ગ્રંથકાર પૂજપા સ્વામી સંત મુનિ મહંત છે એ નમસ્કાર કરે છે. મૂળ ગ્રંથકર્તા કા મંગળાચરણ, મંગળિકાચરણ, મમ નામ પવિત્રતા, મંગ પવિત્રતાને લ નામ લાતી પ્રાપ્તિ, અથવા મંગ નામ મમ નામ પાપ ને ગળ નામ ગાળે એવું જે મંગળાચરણ એ પ્રથમ અહીંયા પૂજપા સ્વામી કરે છે. યસ્ય સ્વયં સદાવાપ્તિ અભાવે કૃષ્ણ કર્મણં તસ્મૈ સંજ્ઞાન ઉપાય નમોસ્તુ. પરમાત્મને જીસકો સંપૂર્ણ કર્મો કે અભાવ હોને પર ભગવાન પરમાત્મા સંપૂર્ણ કર્મોનો જેને અભાવ થયો છે સ્વયં એ સ્વભાવ કી પ્રાપ્તિ હો ગઈ. અહીં વજનાય છે પરમાત્માએ પોતાના પુરુષાર્થ દ્વારા સ્વભાવની પ્રાપ્તિ કરી છે. સમજાય છે કાંઈ? સ્વયં પોતાના પુરુષાર્થ દ્વારા આત્મા અનંત આનંદ આદિ સંપન્ન ગુણ સંપન્ન એની શ્રદ્ધા જ્ઞાન ને ચારિત્ર રત્નત્રયાત્મ પુરુષાર્થ પરમાત્મા થયા એ પણ આત્માના રત્નત્રયાત્મક પુરુષાર્થ દ્વારા પ્રાપ્ત કર્યો, મોક્ષની પ્રાપ્તિ કરી છે. જો આચાર પહેલો સ્વયં શોધ નાખે છે પુરુષાર્થ વિના આત્માની મોક્ષની પ્રાપ્તિ થતી નથી. પરમાત્માએ પોતાના આત્મામાં સ્વસન્મુખતા કરી પરથી વિમુખતા છોડી અને પૂર્ણાનંદની પ્રાપ્તિ રૂપ અનંત કેવળ જ્ઞાનાદિ પ્રાપ્ત થયા. એટલે કર્મનો ભાવ શબ્દાર્થ ભલે પહેલો એમ લીધો, આમ સ્વયં પુરુષાર્થની પ્રાપ્તિથી પ્રાપ્ત કર્યો, કર્મનો ભાવ થઈ ગયો છે. સમજાણું કાંઈ? પુરુષાર્થી થાય એમ કે છે, કોક કે નાખી દે એવું નથી. હે, કાળ એટલે પુરુષાર્થ નો કાળ એનો, એ કાળ ક્યાં જોવું છે? કાળામાં જોવું તો જેને મોક્ષ પ્રિય છે, જેને અનંત આનંદ પ્રિય છે, એ આનંદ ની પ્રિયતા કાળામાં જોઈને કરતો છે. સમજાણું કાંઈ? પોતાનો ભગવાન આત્મા અતિન્દ્રિય આનંદ સ્વરૂપ છે એની સામુ જોઈ પુરુષાર્થ કરે છે, કાળે ને પાછી ગયો છે. સમજાણું કાંઈ? કાળ સામુ જોઈને પ્રિયતા કાળ ની છે એને, પણ સામુ કોની જોવું? કાળ એટલે શું પર્યાય છું એની સામુ જવાનું છે. ભગવાન આત્મા અતિન્દ્રિય આનંદ નો સંત પ્રભુ આત્મા
પુરુષધનુ કહેવાનું તો કાયમ નિયમ સાર હે આત્મા અતિન્દ્રિય આનંદ ઓર અતિન્દ્રિય શાંતિ અતિન્દ્રિય જ્ઞાન અતિન્દ્રિય દર્શન આનંદ બહુ અતિન્દ્રિય એનાથી ભરેલો પ્રભુ છે એના પુરુષાર્થ સ્વભાવ પુરુષાર્થ દ્વારા સ્વભાવની પ્રાપ્તિ પરમાત્માએ કરી હું જાણું કઈ કર્મ ચેડા માંથી આ પ્રાપ્તિ થઈ એમ નહીં પુરુષાર્થી કરી છે પુરુષાર્થ રૂચ્યો ગોઠ્યો અંદર આત્માઓ હો જેને પ્રિય અનાદિકાળથી વિકાર લાગતો હતો અનાદિકાળથી પ્રિય વિકાર લાગતો હતો એ પ્રિય આત્મા લાગ્યો એ પુરુષાર્થ કર્યો ત્યારે પ્રાપ્તિ કેવું જ્ઞાની થઈ છે વસંતલાલજી ત્યાં કાળ પાકે તર થતું છે એ કાળ એમાં આવી જાય છે આ કે છે એમાં બીજામાં સમજાણું સ્વયં હી સ્વભાવની પ્રાપ્તિ હો ગઈ હૈ એને સમજો સંસ્કૃત માં સ્વયં સંપૂર્ણ રત્નત્રય આત્મના સમજે છે સ્વભાવ પ્રાપ્તિ નિર્મળ નિશ્ચળ સિદ્ધરૂપ આપતી આપતી લાભ લબ્ધિ ભગવાન આત્મા શુદ્ધ સ્વભાવ આનંદ સ્વરૂપ અતિન્દ્રિય રસનો ખંડ પ્રભુ એની પ્રીતિ પ્રિયતામાં શ્રદ્ધા જ્ઞાન ને રમણતામાં જોડાણો પછી પરમાત્મા કેવું જ્ઞાન ને સમજાણું કઈ એ સિવાય કેવું જ્ઞાન ને કોઈ પરમાત્મા પામ્યા આનંદ પરમાત્મા ની વાત કરી અનંત પરમાત્મા થયા અત્યારે છે અને ભવિષ્યમાં આ રીતે છે રસ્તો છે બીજો કોઈ રસ્તો ઈષ્ટ ઉપદેશ છે આ હિતકારી ઉપદેશ છે હિતકારી ભગવાન ભાઈ તારો હિત તો પરમાનંદ છે ને અને પરમાનંદ ની પ્રાપ્તિ પ્રભુ પરમાત્મા એ કરી ક્યાંથી કરી ક્યાં હતી તે કરી શેમાં જોઈને કરી શું કરીને કરી સમજાણું કઈ પરમાત્મા પોતે જ શુદ્ધ આનંદ સ્વરૂપ છે એની અંતરની પ્રિયતાની રૂચિમાં જોડાય દર્શન જ્ઞાન ચારિત્રનું આરાધન કરી અને પરમાત્મા પણ પામ્યા સમજાવવામાં પાછળ શું છે સ્વભાવ નિર્મળ સહિત નિશ્ચલ સિદ્ધરૂપ આપતી લાભ જાણો સંપૂર્ણ રત્નત્રય આત્મા સંપૂર્ણ રત્નત્રય આત્માથી પ્રાપ્તિ થઈ ઓ સમ્ય જ્ઞાન પરમાત્મા કો જેને કેવલ જ્ઞાન સમ્ય જ્ઞાન પૂરણ પ્રાપ્ત થયું છે જેને આત્માના આરાધનથી ભગવાન આત્મા દેવ પરમદેવનું આરાધન કરી અંતરના જેને કેવળ જ્ઞાન એક સમયમાં ત્રણ કાળ ત્રણ લોક જાણે એવા કેવળ જ્ઞાનની પ્રાપ્તિ થઈ છે એવા પરમાત્માને મારો નમસ્કાર કહે છે કે હું એને નમો છું મારું નમન મારું વલણ મારું ગોલન મારો વિનય આવા સર્વજ્ઞ પરમેશ્વર ઉપર જાય છે સમજાય છે કાંઈ સર્વજ્ઞ પરમેશ્વર ત્રિલોકનાથ જેને આત્મારાધન કરીને સેવ પ્રાપ્ત કર્યો એને હું નમસ્કાર કરું લક્ષ્મણ કેવળ જ્ઞાન લીધું અને કેવળ જ્ઞાની આ રીતે પ્રાપ્ત કરી એવી પ્રતીત થઈ છે અને સ્વરૂપની રમણતા આચાર કરે છે આ મારા કરતા પૂર્ણ દશા જેને પ્રાપ્ત થઈ અને મારે એ જોવે છે મારે આટલી દશામાં જે રહેવું એમ નથી પૂર્ણ દશા પૂર્ણ દશા પૂર્ણ કેવલ જ્ઞાન એ સમય જ્ઞાન કેવલ જ્ઞાન એ પૂર્ણ સમય જ્ઞાન એની પ્રાપ્તિ ભગવાનને થઈ એને મારો નમસ્કાર આ મંગળી કર્યું એ પૂજપાલ સ્વામી સંત મહંત દિગંબર બ્રહ્મ મહા મુનિ એને મંગળાચરણનો આ માણી સંભળ્યો
આ તમારે લગ્નમાં કરે છે કે નહીં કઈ શું કરે એવું લાસો રાખે નહી માને ક્યાં હતો લાકડ હતું ને તો એનું નામ માણિક આપે ને માણિક ગમે એમ આપે પથ્થર ના આપે તો કોણ ના પડે છે લાકડું છે ઓલું ચાર બાજુ હે પાંખડા ચાર બીટી માં અથડવાના ચાર પાંખડા હોય છે ને મને નહીં કે મીંઢો બાંધ્યો મીંઢો બાંધે ને એના શું કહેવાય એનું લાદ નાડા ઘડી બાંધે નાખે ભાઈ આ મીંડો હવે આ લગ્ન કરવા ચાર બીટી માં રખડવાના એમ અહીંયા ચાર બતી ને ટાળવાના અહીંયા માણિક તમે નાખ્યા સમજાણું કઈ અમારે તો પરમાત્મા પર જોઈએ ભાઈ જેને ભવનો નાશ કર્યો જેને પૂર્ણાનંદ ને પ્રાપ્તિ કરી એને અમે નમીએ છીએ કારણ કે અમારે પરમાત્મા પર સિવાય કઈ જોતો નથી આહો સ્વર્ગ જોતો નથી પુણ્ય જોતો નથી દેહે જોતો નથી ભવે જોતો નથી આ અપૂર્ણ દશા પણ જોતી સમજાણું કઈ જેને પૂર્ણ પરમાત્માની ઝંખના છે એવા જીવો પૂર્ણ પરમાત્માને નમસ્કાર કરે જે પાછા કેવી રીતે જે આત્મા હતા એને રત્નત્રયનું આરાધન પર્યાયમાં કર્યું ત્યારે પરમા સર્વજ્ઞ પદને ભાઈ એમ કરીને વાસ્તવિક તત્વની સ્થિતિ પણ બતાવી સમજાણું કઈ અનાદિના સિદ્ધ હતા એમ નહીં એને આત્માનું પદ વસ્તુ અનાદિની હતી અનંત અનંત ગુણથી સહિત એનું આરાધન અંતર કર્યું છે જો આરાધન કર્યું પર્યાયથી દ્રવ્ય ગણો એમાં શક્તિ અનંત છે પર્યાયથી આરાધન કર્યો પૂર્ણ પર્યાયને પ્રાપ્ત કરી એટલે મોક્ષ કર્યો જીવ તત્વ થઈ ગયો એમાં ગુણ તત્વ થઈ ગયા સમરિદ્રાદિ સમેન્દ્ર સંજ્ઞા ચાર મોક્ષ તત્વ થયો પૂર્ણ તત્વ મોક્ષ તત્વ થયો એટલા તત્વ મળી દીધા એમાં અજીવ અને આશ્રમ ને બંધનો જેમાં અભાવ કર્યો કીધું ને કર્મ કૃષ્ણ કૃષ્ણ કર્મ અભાવ અજીવ નો અભાવ કર્યો એટલે અજીવ હતો અને આશ્રમ બંધ હતો એનો અભાવ કર્યો ભાવ બિલકુલ ભાવ કેમલી સમાન બે દિવસે સમજાણું કઈ ઓહો એવું સાહેબ આત્મા કી પરતંત્રતા કે કારણ બહુ નિમિત્ત બોલો સમજાણો ટીકામાં છે નિમિત્ત છે ને નિમિત્ત છેલ્લો છેલ્લો છેડ્યો આત્મ પરતંત્ર નિમિત્તમ છે ને છેલ્લો નિમિત્ત છે પરતંત્ર આત્મા પોતાના સ્વભાવનું ભાન ન કરે એ પરતંત્ર પોતે થાય છે ત્યારે એ પરતંત્રતામાં કર્મ નિમિત્ત છે કર્મ એને પરતંત્ર કરાવતો નથી જીસે આત્મા કી પરાધીનતા ભગવાન આત્મા પોતાના આનંદ શુદ્ધ સ્વભાવને ભૂલી અને રાગને દ્વેષ વિકારને આધીન થાય એ પોતે પરાધીન પોતાથી સ્વયં કરતા થઈને થાય ત્યારે તેમાં નિમિત્ત કારણ દ્રવ કર્મ છે અને ઓલું ભાવ કર્મ પણ કારણ છે પરતંત્ર થાય એમાં ઓલો રાજ્ય નિમિત્ત છે ને મારી રાજદ્વેષ એમાં આધીન થઈ જાય રાજદ્વેષ એમ આધીન થાય છે તેથી કર્મમાં આધીન પોતે થાય છે વ્યવહાર એમ કહેવામાં આવે દ્રવ અને ભાવ રૂપ સમસ્ત કર્મો કહે લોકો ભાવ કર્મ કરે છે પછી જ્ઞાનની હીણતાની દશા દર્શનની હીણતા સાય વીર્યની હીણતા અને આનંદને શ્રદ્ધા અને ચારિત્ર ગુણની વિપરીતતા સમજાણું કાય એવી જે દશા એ પરાધીન પોતે કરેલી છે એને ભાવ કર્મ કહેવામાં ભાવઘાતી કર્મ કહેવામાં આવે છે સમજાણું કાય ભગવાન આત્માથી પૂર્ણ જ્ઞાનાનંદ એની હિ દશા કરી એ પણ એ ભાવઘાતી કર્મ થયું ભાવ ભાવ કર્મ એની દર્શન ઉપયોગ ઝીણો કર્યો અને વીર્ય ઝીણું કર્યું વિપરીત કર્યું ઝીણું કર્યું અને રાગ ને દ્વેષ અને મિથ્યા ભ્રાંતિ એ વિપરીત
એ આનંદથી ઉલટો દુઃખ, દર્શનથી ઉલટી મિથ્યા શ્રદ્ધા અને ચારિત્ર શાંતિથી ઉલટી રાજદેશ પરિણામ, એવા પરિણામને આધીન થયેલો જીવ સ્વતંત્રપણાને પામ્યો, આખા આત્માને ખરેખર સ્વીકાર પણ સ્વતંત્રતાનું નિમિત્ત છે. સમજાણું કાંઈ? અશુદ્ધ ઉપાદાન છે ને, અશુદ્ધ ઉપાદાન કહો, વ્યવહાર કહો કે નિમિત્ત કહો, આખો શુદ્ધ ઉપાદાન ભગવાન, એને વિકાર તો ક્ષણિક નિમિત્ત વર્તમાન વ્યવહાર પૂરતું છે. એટલી પરાધીનમાં એને વિકાર અને જળ કર્મ ને પરાધીનમાં નિમિત્ત કહેવામાં સમજાણું કાંઈ? સમસ્ત કર્મોને સંપૂર્ણ રત્નત્રયાત્મક સ્વરૂપ કે દ્વારા જો ખુલાસો કરેલો સ્વયં છે ને, સંપૂર્ણ રત્નત્રયાત્મક સ્વરૂપ કે દ્વારા ભગવાન આત્માને અંતરમાં પૂર્ણ સંયક દર્શન કરાયક સંપૂર્ણ જ્ઞાન અને ચારિત્ર એના સ્વરૂપ કે દ્વારા, આ દ્વારા જો આ દ્વારા સર્વથા નશો જાણે છે, દ્રવ કર્મ ને ભાવ કર્મ આ સંપૂર્ણ રત્ન ત્રિયા સ્વરૂપ કે દ્વારા નષ્ટ હો જાણે છે. સમજાણો કાંઈ? સીધા કાંઈ લઈ લીધું, દ્રવ કર્મ ભાવ કરે નાશ બે નો થયો ત્યારે ઉત્પન્ન શું થયું? નિર્મળ નિશ્ચળ ચૈતન્ય રૂપ સ્વભાવ થી પ્રાપ્તિ હો ગઈ હૈ ભગવાન પરમાત્માને. ઓહો, પ્રવચન સામાન થી લેતા કે એનું નામ પણ યાદ કરવું મહા લાભદાયક છે. નથી આવતું પેલા શરૂઆતમાં ભગવાન જાણો પ્રવચન સાર છે. વીર વીર ભગવાનની વ્યાખ્યા થઈ છે. વીર વીર પરમ ભટારક મહાવીર જીવાદી દેવ પરમ પૂજ્ય, જેમનું નામ ગ્રહણ પણ સારું છે. પરમાત્મા, હા પરમાત્મા, એમ એક સમયમાં પૂર્ણ આરાધન કરીને દ્રવ્યક્રમ ભાવક્રમ નો નાશ કર્યો એવા પરમાત્મા કે છે કે એના ગુણ સ્મરણની તો વાત શું કરવી, પણ નામ ગ્રહણ પણ સારું છે. એવા વર્ધમાન ભગવાનને મેં નમસ્કાર પ્રણમું છું એમ કુંકુંદાચાર. સમજાણું કાંઈ? બધી હે મહિમા પણ નામ આવે છે, કોણ સ્મરણમાં આવે છે, પણ પરમાત્મા, આ પરમાત્મા એમ, આ પરમાત્મા એમ આવે છે ને. એને નામ કેટલું એને બેઠું અંદર થી, આ પરમાત્મા. સમજાણું કાંઈ? આ તો બહુ થોડામાં ભીનું છે ને, ગાગરમાં સાંભળી સીધી જો આ માહિતી બધા લખ્યું છે. આ ઈષ્ટો ઉપદેશ ગાગરમાં સાગર છે લખ્યું છે લખાણમાં. સમજાણું? અને બોલાય તો લખ્યું છે કે આને ઉપનિષેધ બોલાવે, વેદાંત આવે છે ને, ઉપનિષેધ આવે છે ને વેદાંત, હે શું વ્યવહાર છે અધ્યાત્મના ગ્રંથ ઉપનિષેધ એવું આ ઈષ્ટો ઉપદેશ ઉપનિષેધ છે. ત્યાં છે શબ્દ છે, હે આમાં છે, જો આમાં છે, જો પાછળ ઈષ્ટ ઉપદેશ છે ને પાછળ એમાં લખ્યું છું. इस ग्रंथ को जैन उपदेश भी कहना चाहिए. छेलू छेला है ना, छेलू पान तंदर ईश उपदेश शब्दों ने ईश उपदेश ने शब्द ग्रंथ की एने अंदर में पांचवी लेती. आ ग्रंथ को जैन उपदेश भी कहना चाहिए. સંસાર સે દુઃખિત પ્રાણીઓ કે લી તો ઇસકા ઉપદેશ પરમ ઔષધ હૈ. મોટા ગ્રંથ કે જિન બાતો કા વર્ણન કા પ્રચાર પ્રસાર હોને સે
जगती तौ का बड़ा कल्याण होगा। देखो समझाणो क्या सागर गागर में सागर बनी हुई क्या थे परस्ता हमारा प्रस्तावना उपदेश का है हमारे जैन उपदेश से पहला मैं सौभा इसको यदि जैन उपदेश भी कहे जाते हैं इस उपदेश आदि समय ऐसे क्या आत्म क्या क्या हाथ हाथी जी की जो आचार श्री ने सागर में गागर भरने की युक्त शक्ति को चरितार्थ किया है आत्मपन यह छोटा सा ग्रंथ है जिसको पाठकगण अपने हाथ में लिए हुए है हाथ में है कि नहीं आप लोग देखेंगे कि इसमें आचार्य श्री ने गागर में सागर भरने की युक्ति को चरितार्थ किया युक्ति चले तो गागर थोड़े में बहुत कुछ लिखा गया है इसकी महत्ता उपयोगिता की को दे पंडित प्रवर आचार्य जी ने इस पर संस्कृति का लिखी जो कि इसमें संबद्ध है वर्तमान में तो इसकी मराठी गुजरात अंग्रेजी आदि भाषा अनुवाद हो चुके हैं हम जो ये था ना इसमें सीखने का भी हम जान उठाए कैसे जय परमात्मा ये भूताना आत्मा आनंद गुण संपन्न परमेश्वर ने सम्यक चारित्र दर्शन ज्ञान में आराधना द्वारा जैने आठ कर्म नो नाश करो द्रव कर्म ने भाव कर्म जे परतंत्रता नो निमित्त हो तुम एने नाश करो अने निर्मल निश्चल चैतन रूप निर्मल निश्चल उत्पाद करो निर्मल निश्चल चैतन रूप केव ज्ञान स्वभाव की प्राप्ति हो गई है एक आसन है कि पृथ्वी का मतलब थोक और समझे कथनचित तदात्म प्रणति की प्राप्ति हो गई कथनचित इतने के कहीं टिकाव न किया एक समय की पर्याय है ना एक समय नहीं पर्याय पूर्तो तदात्म प्रणति प्रकट हो गई या समय समय बदलाय है ना गुण ने आत्मा ने तदात्मपण नित्य थे क्यों कीधु आत्मा ने ज्ञान दर्शन ने आनंद आदि गुण और आत्मा ने तदात्मपण नित्य थे पर्याय ने नित्य तदात्मपण नहीं एक समय नु पर्याय थे एट कथन की तदात्म त्रिकाल तदात्म नहीं समय पुरुष तदात्म थे हम जानू कहा तदात्मा हूं अपरणती हूं भगवान परमात्मा ने एम कहते कि एक समय की पर्याय यही प्राप्त थी कि एक समय पूर्ति कुल पीछे तदात्मा की एक समय पूर्ति अपेक्षा तदात्मा दे बीजे समय बीजी तीजे समय हम जानु कहा इना ही केवल ज्ञान ने अनंत आनंद जी प्रकट किया बीजे समय रहता नहीं भगवान परमेश्वर त्रिलोकनाथ शंकर देव के सर्वज्ञ देव परमात्मा ने आवी दशा प्रकट की ये मुक्ति संति नची ने पर आशा दृष्टि का गण करते वस्तु जो है एनी हर ज्ञान दर्शन ना जो भंडार गुण है ये तो त्रिकाल सदात्म है त्रिकाल सदात्म है एनु आराधन करिए पर्याय प्रकट करी कि त्रिकाल तदात्म नहीं कि समय पूर्ति तदात्मा समझाणु कहा क्या किया प्रसन्न जी क्या किया बराबर नहीं किया क्या
वैष्णव की अवस्था प्राप्त हुई एक समय की रहती है, दूसरे रहती नहीं। इस मायने कथन की सदा तुम सेवाभान ये माटी है कथन की सदात्मक है, पर कथन की कोई अपेक्षा है सदात्मक, इसलिए एक समय में अपेक्षा है सदात्मक है। हम बधु त्रिका सदात्मक जी गुरुनेन्द्र से एम से नहीं। अरे बात भाई समझाऊ कहाँ है भाई, हमारे पंडित जी ने पूछू तो अभी हवा भी मान मान है तो थोड़ा थोड़ा मैं तो यहाँ बात तो होते थे आप पर निकलता पंडित कैसे कहवा मान सकते हैं एक समय थे ना भाई ये क्या हमारे टिकावी न थी मत मैं प्रदात्मा क्यों हूँ टिकावी प्रदात्मा ने कैसे समझ प्रदात्मा से परमात्मा ने ऊखी ने कि भगवान आपने जिस केवल ज्ञान दर्शन आदि किया एक समय तुम्हारा हरि तद्रूप रहते तद्रूप बीजे समय बीजी दिशा सही जाए एवं परमात्मा ने इतने जुआ अनुमतीय परमेश्वरों फरावे अने परिया विना फरावे ये परिये पूर्ण प्रति पलते नहीं हम फरावे इसकी परमात्मा ने दी एम कैसे એનો આત્મા અનંત ગુણ સંપન્ન છે, એના ગુણો અનંત છે, એનું આરાધન કરીને શક્તિમાંથી જપતા પર્યાય ઉપર પ્રગટ કરી એ પર્યાય પણ એક સમય રહે છે પાછા બીજે સમય બીજી થાય એવું પરમાત્માનું પણ સ્વરૂપ ને રૂપ છે। એવા પરમાત્માને ઓળખીને પૂરી નમસ્કાર જય ભગવાન પરમાત્મા એમ નહીં સમજાણું કાંઈ उस संपूर्ण ज्ञान स्वरूप आत्मा को केवल ज्ञान लियो चाहो संज्ञान लियो से संज्ञान से शब्द पीड़ो से संज्ञान रूप स्वरूप आए संपूर्ण ज्ञान स्वरूप आत्मा पूर्ण ज्ञान ज्ञान केवल ज्ञान ग्रहण काल से लोग एक समय में पूर्ण जनाए जीवा संज्ञान आत्मा को जो के मुख्य अप्रतिहत अतिशय वाला होने से मुख्य अर्थ उत्कृष्ट मुख्य शब्द नहीं थी के अंदर उत्कृष्ट है उत्कृष्ट शब्द से उत्कृष्ट है हम सारी जीव जो उत्कृष्ट आत्मा ये वो शब्द पूछ रहे हैं ये आत्मा ये बात है संसारी से जुदा उत्कृष्ट आत्मा से पर्याय ना परिणमन की अपेक्षाएं हैं उत्कृष्ट इसे मुख्य અપ્રતિહત અતિશય વાળા સમજાણું કઈ જે દશા પ્રગતિ એ પાછી પડેલી નથી કે ભગવાન થાય ને વળી પાછા જન્મ ધારણ કરે ભક્તોને માટે અવતાર ધારણ કરે રાક્ષસોને નાશ કરવા એ બધી જપની વાત ખોટી છે તેથી એ શબ્દ વાપર્યો છે અપ્રતિહત અતિશય વાળા એને કેવું જ્ઞાન આદિ આવ્યું એવું કે અપ્રતિહત જ્ઞાન દર્શન આનંદ આદિ પ્રગટ થયા છે અને છે સમસ્ત સંસારિક પ્રાણીઓ છે ઉત્કૃષ્ટ એ મુખ્ય કરીને ઉત્કૃષ્ટ એવા ભગવાનને આચાર્ય મહારાજ કહે છે કે હું ઓળખીને સમજીને પરમાત્માની દશા પ્રાપ્ત કેમ થઈ જાણીને પહેલા પણ પર્યાયમાં એક સમય રહે છે એવા જીવને ઓળખીને હું નમસ્કાર કરું મારો નમસ્કાર આંધળો નથી એમ કે છે સમજાણું કાંઈ નમસ્કાર એનો દોહો થયો ભાઈ શીતળ પ્રસાદનો છે મારા સ્વયં કર્મ સર્વનાશ કરી પ્રગટાયો નિજ ભાવ પરમાત્મ સર્વજ્ઞ કો વંદો કરી શુભભાવ શીતળ પ્રસન્ન છે ને શીતળ પ્રસન્ન મારે બધું કુશ થઈ ગયું ઘણું હાથ ભેગા થયા જોતનું સાહેબ કરે મને ખબર નહીં સ્વયં કર્મ સબ નાશ કરી અહીં વજન આય છે જો ભગવાન પરમાત્માએ પોતાના સ્વયં પુરુષાર્થ દ્વારા કર્મનો નાશ કરી જળ કર્મને ભાવકર્મ દેહનો સ્વયં પુરુષાર્થથી નાશ કરી
સમજાય છે કાણે પ્રગટાયો નિજ ભાવ નાશ કર્યો પર્યાયનો ભાવ કરવા જરૂર કરો પ્રગટાયો નિજ ભાવ નિજ ભાવ નામ સર્વજ્ઞ પરમાત્મા પોતાની પૂર્ણ દિશા જેને પ્રગટ થઈ ગઈ પરમાત્મ સર્વજ્ઞ કો એવા સર્વજ્ઞ પરમેશ્વરને વંદન કરીશું ભાવ શુભ ભાવથી એને હું વંદન કરું તો હું શુભ ભાવ મૂક્યો છો વંદન નો પરને વંદન નો શુભ ભાવ છે તમને વંદન નો કઈ શુદ્ધ ભાવ નથી પરમાત્મા છે એને વંદન કોઈ શુભ ભાવ છે પણ કે છે કે એવો ભાવ ધર્માત્માને પૂરણ પરમાત્માની પ્રીતિ છે પ્રાપ્ત થયેલાને વંદન નો નમસ્કાર નો ભાવ આવ્યા વિના રે નહીં એ પહેલા શ્લોક નો અર્થ્યો હવે સ્વયં સ્વભાવ આપતી ઈશ પદ કો સુન શિષ બોલા શિષને પ્રશ્ન થયો સ્વયં સ્વભાવ આપતી આત્મા કો સ્વયં સંગત આદિ અષ્ટગુણો કી અભિવ્યક્તિ રૂપ સ્વરૂપ કી પ્રાપ્તિ કેસે હો જાતી હૈ સ્વયં સ્વભાવ આપતી શબ્દ પડ્યો છે ને પહેલા શ્લોકમાં સ્વયં સ્વભાવ આપતી સ્વયં હોય કઈ જોઈએ કે નહીં કઈ બીજું સાધન બાધન સ્વયં આત્મા કો સ્વયં હિ સંયકર આદિ અષ્ટગુણો કી સંકીત અનંત જ્ઞાન અનંત દર્શન અનંત આનંદ અનંત વીર્ય આદિ આઠ ગુણ છે ને અવ્યાબાદ અમૃતપણું અગ્રુ લઘુપણું આદિ અવ્યાબાદ એવા આઠ ગુણોની અભિવ્યક્તિ નામ પ્રગટરૂપ એ અભિનામ પ્રગટરૂપ જે શક્તિમાં હતા તેને ભગવાન પરમાત્માએ પુરુષાર્થ દ્વારા પ્રગટ કર્યા એવો કેટલી વાત ની છે ગુણોની અભિવ્યક્તિરૂપ સ્વરૂપની ઉપલબ્ધિ પર્યાયમાં પ્રગટરૂપ સ્વરૂપની પ્રાપ્તિ અંતરમાં હતા એને શક્તિમાંથી ચિત્તમત્કારમાં બધા ગુણો પડ્યા હતા એને ભગવાને અભિવ્યક્તિ કરી પ્રગટ કર્યા પર્યાયમાં લાવ્યા એવા ગુણોને શક્તિમાં હતા એને વર્તમાન પર્યાયમાં લાવ્યા પરંતુ પર્યાયમાં પ્રગટ કર્યા પર્યાયમાં અભિવ્યક્તિ કરી પ્રગટ સમજાય છે થાય એવા સ્વરૂપની પ્રાપ્તિ કેસે હો ગઈ મહારાજ એને કઈ રીતે પ્રાપ્ત થઈ આ રીતે દાખલો માગે છો બોલતો દાખલો માગે છે શિષ્ય દ્રષ્ટાંત માગે છો એને માટે કઈ દાખલો છે કે ભાઈ વસ્તુ હતી ને આમ પ્રાપ્ત થાય એવું કોઈ દ્રષ્ટાંત છે એમ માગે મૂળ કે છે શું ઉપાય છે હું જાતી હૈ ક્યો કે સ્વસ્વરૂપ થી સ્વયં પ્રાપ્તિ કો સ્વસ્વરૂપની સ્વયં પ્રાપ્તિને સિદ્ધ કરવામાં કોઈ દ્રષ્ટાંત નહીં પાયા જાતા એમ કે છે કે જેને પ્રાપ્તિ થઈ એને માટે કોઈ દાખલો હોવો જોઈએ ને દાખલા વિના સિદ્ધાંત સિદ્ધ કેમ ન દે જે કઈ પ્રાપ્તિ થઈ આ રીતે એનો દાખલો હોય અહીં તો હજી સિદ્ધાંત સિદ્ધ થાય ને સમજાણું કાંઈ આવે છે ને કે ભાઈ અમુક અમુક નો દાખલો નથી માટે વસ્તુ એમ નથી આનો દાખલો દઈ શકે માટે આ વસ્તુ આમ છે એવું આવે આવે છે ન્યાયના ગ્રંથમાં આવે છે ને જ્યાં ચર્ચા હાલે ત્યાં એનો કોઈ દ્રષ્ટાંત એવો નથી કે તું સ્વર્ગને નિષેધ કરી શકે સમજાય ને જે વિગત જ્યાં જાય જે વાતને સિદ્ધ કરે ત્યાં આવે છે હું દ્રષ્ટાંતનો અનુપલબ્ધ છે જે વાત સિદ્ધ કરવા માટે ને દ્રષ્ટાંત એવું અનુપલબ્ધિ માટે તારો સિદ્ધાંત હતો નથી અહીં સિદ્ધાંત પૂછે શિષ્ય કે આપ જે સર્વજ્ઞ પરમેશ્વર પરમાત્મા પૂર્ણાનંદની પ્રાપ્તિ સ્વયં પુરુષાર્થથી કરી હું કહો છો તો એને કોઈ દાખલો છે કે નહીં દાખલા જ નહીં વાંચી છે બે એમને એનો સિદ્ધાંત હોય એનો કોઈ વ્યવહાર હોય કે નહીં દાખલો એમ કે છે એ કોઈ દ્રષ્ટાંત નહીં કહેવા જાતા હૈ વિના દ્રષ્ટાંત કે ઉપરી લિખિત કથન કો કેસે થી માના જા સકતા હૈ કે છે કોઈ એનો દાખલો નથી તો એ કથન ને કેસે ઠીક માના જાય
समझाऊं कहाँ है, इस विषय में समाधान करते हुए लिखते हैं जो एम समाधान कहवामां योग्य उपादान योगेन रसन सुवर्णता मता द्रव्यादि स्वादि संपता संपता आत्मनोपि आत्मता मता श्लोक पाठवाण पाषाण सुहेतु से स्वयं कनक हो जाए से ने बदलो अपने बोले पहले हाथ में जोड़ी दाखिल चलो थोड़ा छेलू वाची स्वर्ण पाषाण सुहेतु से स्वयं कनक हो जाए सुवर्ण पाषण हो आंध्र पाषण नहीं समझ सुवर्ण निकले ही नहीं न निकले ही नहीं એમાંથી સોનું જૂનું પડે એવું સ્વર્ણ પાષણ લીધું ભાઈ એમાંથી જૂનું ન પડે એવા ભવિ ભવી નહીં દાખલાનું ડર નહીં એવું ઉત્પાદન લેવું છે ને સુવર્ણ પાષાણ સુહેતુ છે સ્વર્ણ પાષાણ જેમાં સોનું ભર્યું છે માટી પણ છે પણ શું હેતુ છે અગ્નિ આદિના શું નિમિત્તથી સ્વયં કનક જાય પાછું પોતે ઉપાદાનથી સોનું થાય ભાઈ એમ કે છે એ સોનું જે આમ છે સોળ તાકાત એ પોતે જ સોળ વાળા આમ થયું થતું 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 પોતાની મેળા સોળ વાળું થઈ જાય અગ્નિ નિમિત્ત છે અગ્નિ કાંઈ કરતું નથી નિમિત્ત છે એ તો શું હેતુ નિમિત્ત કીધા એમ પણ ભાવ શું હેતુ પાછો ભાવ પોતાનો છે અંદર સોનું આવે છે ને તો આપણને પંચાસી કમાવે પંચાસી કમાવે છે પોતે સોનું અગ્નિ નિમિત્ત ભલે તો પણ સોનું જ પોતે જ એને લાયક થવાને માટે એમ શુદ્ધ થતું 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 તું શું કહેવાય થોડું છે બોલવું શું કહેવાય તમારે તો ટચનું પોતે જ એની લાયકાત થાય છે ભવિષ્યમાં ક્યાં લાયકાત હતી આંધળા પાછળમાં ક્યાં લાયકાત છે એ પથરામાં સમજાણો ગિરનારમાં સોનું છે પથરામાં ગિરનારમાં પથરા છે ને સોનું છે એ 100 રૂપિયા ખર્ચે તો 8 રૂપિયા નીકળે પણ એ છે કરેલું પેલા કરેલો હંચન બધા પ્રયોગ કરી લીધેલા દેખ્યા તમે ગયા તમે બધા સોનું લાગે અમારી હરિયાભાઈ શેઠ લાલચંદ શેઠ લીંબડી નગર છે લાલચંદ શેઠ ના ના આપણા લાલચંદ શેઠ લીમડી અંગવી અંગવી નવલખા કહેવાતા નહીં અરે હતા ને શેઠ આ શું દેખાય કે હોનું લાગે આમાં કે હોનું છે પણ નહીં નહીં નીકળતું હોય ત્યારે કોઈ કહ્યું કઈ હંસાય લાગેલા ગોળા લોકો કોક એવા 100 રૂપિયા ખર્ચે 8 રૂપિયા નીકળે એ કોણ કાઢે એને 1 લાખ રૂપિયા નું હોનું નીકળે તો 8 લાખ ખર્ચે તર 8 હજાર હોનું નીકળે તો પણ એમાં તો નીકળે ખરું એટલું તો પણ એટલો આંધળો પાછાનો એમાંથી કઈ જરીએ નીકળે નહીં અહીં તો કે છે સ્વર્ણ પાછા એમાંથી સોના તત્કાળ નીકળે અંદર એવી કથા છે ને સોનાની પોતાની સ્વયં કનક હો જાય સોનું પોતે પ્રણમતા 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 સોળ ટકું પોતે થઈ જાય છે એમ સુદ્રવ્યા વિચારો મિલે ભગવાન આત્મા દ્રવ્ય ક્ષેત્ર કા ભાવ પોતાના યોગતાનો ભાવ આદિ મળે એટલે દ્રવ્યની યોગતા ક્ષેત્રની યોગતા કાળની ભાવ ચારો મિલે આપ શુદ્ધતા થાય સમજાણું કહે ભગવાન આત્મા જ પોતાના પુરુષાર્થથી શુદ્ધ ઉપાદાનથી પોતાની શુદ્ધતાને પામે તે સોનાને દાખલે શ્રી પૂછ્યું કોઈ દાખલો છે એવો કે એની અરે એમ લાગુ પડે આ સ્વયં પાસાનો દાખલો છે જાણો ત્રીજે પાન છે યોગ ઉપાદાન દેખો યોગ ઉપાદાન શું વાત્યો છે એ સમય સમય પર્યાય પ્રગટવાની યોગ ઉપાદાન શક્તિ એની પોતાની છે ઉપાદાન તો ત્રિકાળ થઈ જુદો હું ભાઈ આ તો વર્તમાન
યોગ ઉપાદાન એમ, યોગ એની પ્રતિમાન સોનાની, સોનાપણે પ્રગટવાની, સમય સમયમાં એની યોગ ઉપાદાન તાકાત છે, એનાથી સોનું આમ પ્રગટ થઈ જાય છે. સમજાણું કાંઈ? યોગ ઉપાદાન કારણ કે સંયોગ છે એ કારણ લીધું ને એને. જૈસે પાષાણ વિશેષ સ્વર્ણ મન જાતા, પાષાણ વિશેષ એટલે સોનું, સોનાનું પાષાણ એમ, એટલો પથરો કઈ નહીં એમ, વિશેષ પાષાણ એટલે સ્વર્ણ પાષાણ. એ સ્વર્ણ પાષાણ, એ સ્વર્ણમાં જ પોતાની યોગ્યતાથી સોળા નામ પ્રણતા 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 બ્યા ત્રણ ચાર સોળા નથી. ત્યારે બાર ચીજને નિમિત્ત કહેવામાં, એટલે અગ્નિ આદિને નિમિત્ત કહે, અગ્નિથી થતો હોય તો પથરાને કરી દે નહીં એમ કે છે. સોનું અગ્નિથી જો હોળવળું થતું હોય, આંગળા પાછા પથરાને નાતા પથરાને કરીને હોણું દે ને થઈ જાય, દૂરમાંથી થાય. એમ આત્મામાં જેની યુગ ઉપાદાન શક્તિ શ્રદ્ધા જ્ઞાન ચારિત્ર યુગ સમય સમયની પ્રગટ થવાની પોતાની શુદ્ધતાને લાયકાત છે, એ પોતાની શુદ્ધતાથી પૂર્ણ શુદ્ધતાને પામે સોનાને દાખલ. સમજાણું કાંઈ? આયુષ્ય ઉપદેશ શું? આયુષ્ય ઉપદેશ હિતકારી આ ઉપદેશ, પોતાના એ સોનું એની યોગ ઉપાદાનથી ભલે હોય, પોતાના યોગતાના ભાવની ઉપાદાનથી, દ્રવ્યવન ભાવની યોગતાના ભાવથી એ શુદ્ધ સુવર્ણપણાને પામે છે. રહેશે એ દ્રષ્ટાંત રહ્યો. શુદ્ર સુક્ષેત્ર આદિ સામગ્રી કે મિલને પર, એટલે પોતાનો ભાવ અને બહારમાં દ્રવ્યનું વજ્ર સુગણ આદિ સંગ્રહણ ક્ષેત્ર આદિ છે, કાળાદી દેવસ્વપણ્ય જોઈએ ભાવ પોતાનો. સમજાણું કાંઈ? શુદ્ર સુક્ષેત્ર આદિ રૂપ સામગ્રી કે મિલને પર, બીજા નિમિત્ત છે, ભાવ પણ પોતાનો છે. જીવ ભી ચૈતન સ્વરૂપ આત્મા હો જાતા હૈ, ભગવાન ચૈતન સ્વરૂપ આત્મા અલ્પજ્ઞ રૂપે રાગ રૂપે આદિ જે છે એ ચૈતન સ્વરૂપ આત્મા પોતાના અંતર શુદ્ધ ઉપાદાનથી કાયમાં ભલે નિમિત્ત હો, સમજાય છે? હા, એ પર ભલે પર મિલને પર ના મિલને પર છે એમ, મળવાથી એમ કીધું નહીં, એમ નહીં મિલને પર મળે છે, પર ક્યાં લીધું છે માં, એ પર ક્યાં છે માં, સામગ્રી મિલને પર, મિલને પર એટલે મળવાથી. એને બોલે બે હશે એમ શીતલ પ્રસાદ, બાય દ્રશ્યતકાળ ભાવ ને પોતાના દ્રશ્યતકાળ ભાવ એવા બે હશે. પોતાનો પણ દ્રવ્ય યોગ્યતા થઈ છે, પોતાના પ્રદેશની યોગ્યતા થઈ છે, નિમિત્તના ચાર ગુણ અહીં ચાર છે એટલે અહીં એવા ઉપાદાનો છે, એવા નિમિત્ત ચાર હોયા જ. પોતાને સમ્યક દર્શન જ્ઞાન ચારિત્ર પામવાની લાયકાત હોય કે એવા બાય નિમિત્ત એને યોગ નિમિત્ત હોય, એમ કેવો જ્ઞાન કેવો દર્શન એ પામવાની યોગ્યતા હોય, તો સંગન મનુષ્યના આદિ નિમિત્ત હોય જ, જેમને પણ હોય જ તે. અચ્છા, વ્યવહારે શું સમજાવે? સમજાવું કાંઈ? આમ તો કહે યોગ ઉપાદાન કારણ કે સંયોગ છે, ન્યાય સંયોગ લીધો, યોગ ઉપાદાન એ યોગ ઉપાદાન સંયોગ એ સંયોગ છે ને, કારણ છે ને એનો પર્યાય, દ્રવ્ય ગુણ તો ત્રિકાળી છે પણ પર્યાયનો સંયોગ છે ને, સંબંધ થયો ને એટલો નવો. સમજાણો સંયોગ આવે છે કે નહીં, એ ક્યાં આવે છે? એ તો થઈ ગઈ નહીં, આ તો પર્યાયનો સંયોગ છે. સંયોગ વિયોગ આવે છે ને ક્યાંક શબ્દ પ્રવસંસારમાં, પર્યાયની પ્રાપ્તિ તો સંયોગ, સંયોગ વિયોગ આવે છે, પૂર્વની પર્યાયનો વિયોગ, પર્યાયની પ્રાપ્તિ સંયોગ એવું આવે છે. ત્યાં આવતું છે શીખવું પડે, આમાં છે જ્ઞાતી ધર્મ નીચી લીટીમાં છે. સમજાણો? અત્યારે યાદ આવે તરીકે ક્યાં કે છે, ઘણા હોય મોટો દરિયો કઈક તપાસ હો જાય,
પ્રવચન ભાર માં થઈ ગયા. એ આત્મામાં નિર્મળ પર્યાયની પ્રાપ્તિ તેને સંયોગ કહે છે, અને મલિન પર્યાયના વ્યોગને વ્યોગ કહે, નાશને વ્યોગ કહે છે. સમજાવું કઈ જોજો હવે કઈ રાખી નહીં રાખો. એને જો ને તમે સમજી એ થઈ ગઈ હશે ક્યાંક છે એ પર્યાય સંયોગ સંબંધ સંયોગ કહી શકાય. સમજાણું કયામાં ભગવાન આત્મા દ્રવ્ય એક અનંત ગુણનો પિંડ છે, તેનું એકાકાર થાય ત્યારે નવી પર્યાયનો એને સંયોગ થાય છે. સંયોગ થયો ને, નોતી ને થઈ ને, એમ નોતી ને થઈ કે સમય નોતી ને થઈ ને ગુણ ને દ્રવ્ય કાય છે એની એકાગ્રતા કરતા નોતી ને થઈ, માટે એને સંયોગ કહેવામાં આવે છે. જે પૂર્વ ની હતી તેનો વ્યય થયો તેને યોગ કહેવામાં આવે છે. શેર ખરું મગજમાં થઈ શું કહ્યું છે સમજાવવામાં. પોતે ભગવાન આત્મા અનંત અનંત ગુણનો પિંડ પ્રભુ, એની અંદર એકાગ્ર કરતા જે નવી દશા થાય એને યોગ ઉપાદાનનો સંયોગ ઉપાદાન કારણનો સંયોગ કહેવામાં આવે છે. સમજાણું કહાય. એમ ભગવાન આત્મા જેમ સોના ને પણ એ સમય સમયની નવી પર્યાય જે પ્રાપ્ત થાય, સોનામાં સોનાની એ પણ પર્યાયનો એને સંયોગ કહેવાય છે, ઉપાદાન કારણનો સંયોગ. સમજાણું કહાય. એમ ભગવાન આત્મામાં સાચી વાત બધી આ ઈષ્ટ ઉપદેશ છે, આ હિતકારી ઉપદેશ છે. પૂજપા સ્વામીના મુખમાંથી નીકળેલી વાણી હે મહામુનિ સંત દિગંબર મુનિ હતા, મહા એકાવતારી એકાદ ભાવ કરીને મુક્તિ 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 હતી. એમાં કેવું જ્ઞાન પડશે શું કરે સંત. હું સમજાવું કઈ એ ભગવાન આત્મા જ્યાં સોનું સમય સમય પોતાના ઉપાદાન ટીકાળ શક્તિ તો છે, પણ પર્યાયની યોગતા, પર્યાયની યોગતાની વાત છે ને, પ્રગટ થવાની લાયકાત એ કહેવાય ને. ઓલી તે તો બધામાં પડ્યું છે, હે એ અનુભવી પડ્યું બધું હું કામ આવે છે ને. નિયમ સારો નહીં, મેરુ પર્વત ની એટલે સોનું પડ્યું છે હું કામ નું યોગ નથી આવે છે. નિયમ સારમાં મેરુ પર્વત ને એટલે સોનું પડ્યું છે, કેટલું અબજો મન કેટલા મનો ક્યાં પાર પાર શું કામનો. એમ જેની પર્યાયમાં પ્રગટ ન થાય હું શું કામના એમ કે છે. ભગવાન આત્મા અનંત ગુણનો ધામ પ્રભુ પવિત્ર, એ પર્યાયમાં પ્રગટ ન થાય તો એ ગુણ શું કામના. એ ગુણ જ ક્યાં છે કે છે, ગુણ જ નથી. સમજાવું કહાય. આસાન વિશે વર્ણન બની જતા આ તો સંયોગ શબ્દ આવ્યો ને એટલે ન્યાય પણ કેનું ઉપાદાન કારણ કે મિલને નીચે કરશે. રહેશે શુદ્ર સુક્ષેત્ર આદિ રૂ સામગ્રી કે મિલને પર સામગ્રી મળવાથી જાતનો પર્યાયની સામગ્રી મળે છે ને અંદર ભાવની દરેક આદિના નિમિત્ત છે. એનું સામગ્રી છે ને ભાવ નહીં, શુદ્ધ ઉપાદાન પર્યાય છે પર્યાય. જીવ ચૈતન સ્વરૂપ છે, રાગરૂપ પરિણામ રૂપ વિકારરૂપ અલ્પદરૂપ હતો એ ચૈતન સ્વરૂપ આત્મા નહોતો થયો. અલ્પજ્ઞ પર્યાય અલ્પજ્ઞ દર્શન અલ્પ વિજય રાગવેશ પરિણમન એ ચૈતન સ્વરૂપ આત્મા નહીં. ચૈતન સ્વરૂપ ભગવાન અંતરના ઉપાદાનના કારણે યોગે
चैतन्य स्व आत्मा से एक चैतन्य ज्ञान दर्शन आनंद एवं सोपे पूर्ण आत्मा एने चैतन्य स्वरूप आत्मा कहवा उपादान काम की थी गयो निमित्त है ना पड़ी पाड़ी समझा कहीं निमित्त आए असर फसर कही हुई असर क्या थे अर्जुन थी ने अहीं तो कहते पोताना संद्रव्य क्षेत्र आदि रूप आम भाव योग नहीं अंदर भावनी सामग्री मिलने पर अपनी पुरुषार्थनी जागृति ना भावनी सामग्री मंगवाती जीव पान चैतन स्वरूप आत्मा थी जाए नहीं तो कहीं चढ़तू बतो પણ પર્યાયમાં સાધારણ તો એની હું આત્મા કહીએ કે આમ ચૈતન જળથી ઉઠે આખો દેવ જ્ઞાન અનંત અતિન્દ્રિય આનંદ પૂરણ વીર્ય અને અનંત દર્શન એ ચૈતન સ્વરૂપ આત્મા સમજાણું કાય એ ચૈતન સ્વરૂપ આત્મા અલ્પજ્ઞ અલ્પ દર્શન વીર્ય ચૈતન સ્વરૂપ આત્મા છે નહીં ઝીણો આત્મા વ્યવહારી આત્મા સાધારણ નિશ્ચય કરવા ભગવાન પોતાના સુદ ઉપાદાનની અંદરની જાગૃતિથી પૂર્ણ ચૈતન્ય સ્વરૂપ વ્યક્ત અભિવ્યક્તિ પ્રગટ થઈ સમજાય છે એવા પરમાત્માને સોનાનો દાખલો લાગુ પડે સોનાનો દાખલો લાગુ પડે જેનાથી લાગુ પડતો નહીં એમ કે છે હા દાખલો પણ બંધ બેઠે ત્યારે એને સિદ્ધાંત સિદ્ધાય ને સિદ્ધિ સિદ્ધાય યુગ કાર્ય ઉત્પાદન સમર્થ દેખો જોયું કાર્ય ઉત્પાદન સમર્થ એટલું કાર્ય થાય ને અંદર ઉત્પાદન ધ્રુવ ધ્રુવ ઉત્પાદન ભાઈ એમ નથી અહીં બાદ અહીં તો કાર્ય ઉત્પાદન સમર્થ વર્તમાન કરી જાય ધ્રુવ થશે એમ છે આત્મામાં વર્તમાન દશામાં મોક્ષના કાર્ય ઉત્પન્ન વર્તમાન સમ્યક દર્શન ચારિત્ર એવી કાર્ય ઉપાદાનની શક્તિ પ્રગટ થવાની લાયકાત છે એને કાર્ય ઉપાદાન સમર્થ કહે છે કાર્ય ઉપાદાન સમર્થ ઉપાદાન કારણ કે મિલને છે પોતાનું ઉપાદાન કારણ મળવાથી પાષાણ વિશેષ રસોનન વાપર લેવા અનુકૂળ થવાની લાયકાથી કાર્ય ઉત્પાદન સમર્થથી પર્યાય થાય છે સોનામાં પાષાણ વિશે જીસમે સુમન પરણમને હોવાની યોગ્યતા પાઈ જતી સોનું પણ થવાની પરણવાની યોગ્યતા વર્તમાન પર્યાયમાં હોય છે વહ જૈસે સ્વર્ણ બન જાતા હૈ જેમ એ સોનું બની જાય છે વૈસે અચ્છે પ્રકટ કાર્ય કે લીધે ઉપયોગી ક્ષેત્રકાળ ને ભાવ એમાં ભાવ અચ્છા પોતાનો સમજાય છે ને ક્ષેત્ર પણ અસંકટી પોતાનું દ્રવ પોતે કાળ પોતાની સમય ની પર્યાય સમજાણું કાય અને નિમિત્ત માં લે તો દ્રવ ક્ષેત્ર કાળ ભાવ પણ એમાં નિમિત્ત ના હોય છે પ્રકૃત કાર્ય કે લીધે પોતાના મોક્ષ માર્ગ ના કાર્યને લીધી અથવા મોક્ષ ના કાર્યને માટે દ્રવ ક્ષેત્ર કાળ ભાવ દ્રવાદી વજ્ર મારા સંગન પણ હોય દરેક પોતાની અંદર ઉપયોગતા હોય મારે ક્ષેત્ર જેવું હોય અંદર સંકટ ક્ષેત્રમાં પણ એવી લાયકાત છે મારે કાળ એવો અવસર પ્રિણી આદિ હોય મોક્ષ જાત મોક્ષ જવાનું કહે મહાવજન અંદર કાળની સમયની લાયકાત એવી હોય બહારના ભાવનો નિમિત્ત પણ અનુકૂળ હોય અંદરમાં ભાવનો અનુકૂળ હોય એવા સંપૂર્ણતાઓને પર જીવ સંસારી આત્મા નિશ્ચળ ચૈતન્ય સ્વરૂપ હો જાતા હૈ નિશ્ચળ નામ ખરેની એવી ચૈતન્ય દશા સર્વજ્ઞ પરમાત્મા થઈ જાય સમજાણું કાંઈ દૂસરે શબ્દો મેં સંસારી પ્રાણી જીવાત્મા સે પરમાત્મા બન જાતા હૈ શબ્દ પ્રગટ કરો ચૈતન્ય સ્વરૂપ આત્મા હો જાતા હૈ ચૈતન્ય સ્વરૂપ આત્મા કે જાણો આત્માનો જીવસ ભાવો નિર્મળ ત્રિવાદી સ્વસંપદો અન્ય ભાવ આદિ તે સંક્ષેત્રતા ભાવાના
लिखिए दृढ़ अनुभवी पावन से नमस्कार इस पाद से सुशुद्ध श्लोक ईश्वर स्वाद दृढ़ स्वाद इच्छा तो विशेषण विशेषण की समाप्ति शूद्र सुखित सुखान सुभाव जीवा प्रशंसार्थ है प्रशंसा ने प्राप्त प्राप्त एवं प्रकृत कार्य की विपर्याय अनिमितो यानी प्राप्ति थवाती भगवान आत्मा ये जीवात्मा से परमात्मा बन जाता संसारी प्राण से पर ही परमात्मा से अपना पुत्र की आय बिजुरा समझा